જ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ ભાઈ મેં બોલાવ્યા રે સુંદર છોગાવાળો છેલ નિરખ્યા નૈણા ભરી રે નટવર સુંદર શ્રી ઘનશ્યામ શોભાશી કહો રે નિરખેલા જે કોટિક કામ ગોથી ગુલાબના રે કંઠે આરોપ્યા મેં હાર લઈને વારણા રે ચરણે લાગે વારંવાર આ તો મેં તો આદરે રે બેસવા ચાકળીઓ કરી પ્યાર પૂછા પ્રેત શું રે પાઈ મેં સર્વે સમાચાર કહો ને હરિ ક્યાં હતા રે ક્યાં થકી આવ્યા ધર્મ કુમાર સુંદર શોભતા રે અંગે સજ્યા છે શણગાર પહેરી પ્રીત શું રે સુરંગી સુથલણી સુખદેણ નાડી હેરની રે જોતા તૃપ્ત ન થાય નેણ ઉપર ઓઢિયો રે ગૂઢો રે તો જોયા લાગ સજની તે સમે રે ધન ધન નિરખ્યા તેના ભાગ મસ્તક ઉપરે રે બાંધ્યું મળીડું અમૂલ્ય કોટિક રવે શશેરે તે તો નાવે તેને કોલ રશ્મિ કોરનો રે કરમાં છાયો છે રૂમાલ પ્રેમાનંદ તો રે એ છબી નિરખે થયો નિહાલ સજની સાંભળો રે શોભા વર્ણવું તેની તે મૂર્તિ સંભારતા રે મુझने ઉપજો અતિ સ્નેહ પહેર્યા તે સમેરે હરિએ અંગે અલંકાર જેવા મેં નિરખ્યા રે તેવા વર્ણવ કરીને પ્યાર પરાસ કપૂરના રે પહેર્યા હૈડે સુંદર હાર કોરા પાઘ મારે તે પર મધુકર કરે ગુંજાર બાજુ પેર ખારે બાએ કપૂરના શોભિત કડા કપૂરના રે જોતા છોરે સહુના ચેત સર્વે અંગ મારે ઉઠે અત્તરની બહુ ખોર ચોરે ચેતને રે હસતા કમળ નયનની કોર હસતા હે તમારે સહુને દેતા સુખ આનંદ રસરૂપ મૂર્તિ રે શ્રી હરિ કેવળ કરુણા કંદ અદ્ભુત ઉપમારે કહેતા શેષન પામે પાર ધરીને મૂર્તિ રે જાણે આવ્યો રસ શૃંગાર વાલપ વેણ મારે નૈણા કરુણામાં ભરપૂર અંગો અંગ મારે જાણે ઉગિયા અગણિત સુર કરતા વાતડી રે બોલી અમૃત સરખા વેણ પ્રેમાનંદ નારે જોતા તૃપ્ત ન થાય નેણ બોલ્યા શ્રી હરિ રે સાંભળો નર નારી હરિજન મારે એક વાર તારે સહુને સંભળાવ્યાનું છે માન મારી મૂર્તિ રે મારા લોક ભોગને મુક્ત સર્વે દિવ્ય છે રે ત્યાં તો જોયાની છે જુક્ત મારું ધામ છે રે
અક્ષર અમૃત જેનું નામ સર્વે સામ્રથી રે શક્તિ ગુણે કરી અભિરામ અતિ તેજોમય રે રવિ શશિ કોટિક વર્ણે જાય શીતળ શાંત છે રે તેજની ઉપમા નવ દેવાય તેમાં હું રહું રે દ્વિભુજ દિવ્ય સદા સાકાર દુર્લભ દેવને રે મારો કોઈ ન પામે પાર જીવ ઈશ્વર તણો રે માયા કાળ પુરુષ પ્રધાન સહુને વશ કરું રે સહુનો પ્રેરક હું ભગવાન અગણિત વિશ્વની રે ઉત્પત્તિ પાલન પ્રલય થાય મારી મરજી વિના રે કોઈથી તરણું નવ તોડાય એમ મને જાણજો રે મારા આશ્રિત સૌ નર નારી મેં તમ આગળે રે વાર્તા સત્ય કહી છે મારી હું તો તમ કારણે રે આવ્યો ધામ થકી ધરી દે પ્રેમાનંદનો રે વાલો વર્ષા અમૃત મેં પડી સહુ સાંભળો રે મારી વાર્તા પરમ અનુ પરમ સિદ્ધાંત છે રે